હે રણછોડરાય, હે મારા નાથ, આજે ફૂલોથી લચેલા અને મોતીઓથી સજેલા દિવ્ય હિંડોળા પર જ્યારે તું બિરાજેલો છે, ત્યારે તારી એ છબી જોઈને મારું હૃદય ભરાઈ આવ્યું છે. કેટલો અદ્ભુત, કેટલો મનમોહક અને કેટલો દયાળુ લાગે છે તું આ શૃંગારમાં. મોરપીંછનો મુકુટ, ગળામાં માળાઓનો ભાર અને હાથમાં એ નાનકડી વાંસળી. જોતા જ આંખોમાંથી પ્રેમ અને ભક્તિના આંસુ છલકાઈ જાય છે. હે પ્રભુ, તું તો આખા બ્રહ્માંડનો નાથ છે, પણ આજે તો અહીં ડાકોરમાં હિંડોળે ઝૂલીને મારો લાડકો કાનુડો બની ગયો છે. જ્યારે તું ધીરે ધીરે હિંડોળે હિંચકે છે, ત્યારે એ પવનની લેરખી જાણે મારા આત્માને સ્પર્શી જાય છે. એમ લાગે છે કે તું માત્ર આ કનક હિંડોળામાં જ નથી ઝૂલતો, પણ મારા હૃદયના સૌથી ઊંડા ખૂણે મારા ભક્તિના હિંચકે પણ તું જ ઝૂલી રહ્યો છે. મારા વાલા, આ સંસારના દુઃખો અને ચિંતાઓના હિંડોળા પર ઝૂલી ઝૂલીને મારું મન થાકી ગયું છે. ક્યારેક બહુ ઉપર જાઉં છું અને ક્યારેક ઊંડી ખીણમાં પડું છું, પણ આજે તને આમ શાંત અને આનંદમાં ઝૂલતો જોઈને મારે પણ તારી પાસે જ બેસી રહેવું છે. મને દુનિયાના કોઈ વૈભવ નથી જોઈતા, બસ તારો આ હિંડોળો, તારી આ નજર અને તારો આ સાનિધ્ય કાયમ માટે જોઈએ છે. જેમ તું આ ફૂલોથી ઘેરાયેલો છે, તેમ મારા જીવનને પણ તારી કૃપા અને પ્રેમથી ઘેરી લેજે. જ્યારે મારા જીવનમાં મુશ્કેલીઓના વાવાઝોડા આવે, ત્યારે તારી કૃપાના હિંચકે મને સંભાળી લેજે. મારો આ જીવનનો દોર મેં તારા હાથમાં સોંપ્યો છે નાથ. જેમ તું ઈચ્છે તેમ મને હિંચકજે, પણ તારા ચરણોથી ક્યારેય દૂર ન કરજે. હે ડાકોરના વાસી, હે જશોદાના લાલ, આજે આ પાપી ભક્ત તને આ હૃદયના ઊંડાણથી વિનંતી કરે છે. ભલે આ દેહને ગમે તે મળે, પણ મારા આત્માને તો બસ તારો આ દિવ્ય હિંડોળો અને તારું આ રૂપ કાયમ માટે યાદ રહે. બસ આવી જ રીતે મારા હૃદયના હિંચકે તું કાયમ ઝૂલતો રહેજે, કાયમ ઝૂલતો રહેજે. જય દ્વારકાધીશ. રાધે રાધે.